નમસ્કાર. એસવાય bcom સેમેસ્ટર 4 બિઝનેસ મેનેજમેન્ટ ચેપ્ટર 1 ઇન્ટ્રોડક્શન ટુ ઇન્વેન્ટરી મેનેજમેન્ટ, જેમાં આપણે ઇન્વેન્ટરી રાખવાના ફાયદાઓ જોયા હતા. ઇન્વેન્ટરી રાખવાના ફાયદામાં ખરીદીમાં લાભ, ઉત્પાદનમાં લાભ, વેચાણમાં લાભ અને ઓર્ડર ખર્ચમાં ઘટાડો. ત્યારબાદ ઇન્વેન્ટરી રાખવાના ગેરફાયદા કયા કયા છે. ઇન્વેન્ટરી દ્વારા જેમ આપણે જોયું કે ઇન્વેન્ટરી રાખવાના ફાયદા છે, તો સાથે સાથે ઇન્વેન્ટરીના ગેરફાયદા પણ જોવા મળે છે. કે ઇન્વેન્ટરી રાખવાથી શું થશે કે એકમના જેટલા નાણાં છે એમાં રોકાયેલા રહેશે, કારણ કે ઇન્વેન્ટરી રાખવા માટે જે માલ ખરીદવામાં આવે છે તો એમાં નાણાં રોકાયેલા રહે છે. તો એના આધારે કઈ રીતે ઇન્વેન્ટરીના ગેરફાયદા હોઈ શકે. સૌપ્રથમ તો નિભાવ ખર્ચ. નિભાવ ખર્ચ એટલે કે એને જાળવણી કરવાનો ખર્ચ. તો હવે ઇન્વેન્ટરી જાળવી રાખવા માટે, સાચવવા માટે ઘણી બધી રીતે ઇન્વેન્ટરીને જાળવી રાખવી પડતી હોય છે. એની પાછળ ખર્ચ થાય છે. તો એ પહેલાં તો એને ખરીદવા માટે જે કાર્યશીલ મૂડી છે એ કાર્યશીલ મૂડી પણ એમાં રોકાય છે. પછી જ્યારે કાર્યશીલ મૂડી એમાં રોકાયેલી હોય તો એ કાર્યશીલ મૂડીનું કોઈ અન્ય જગ્યાએ ઇન્વેસ્ટમેન્ટ રોકાણ કરી શકાતું નથી, એમાંથી કોઈ અન્ય વળતર પણ મેળવી શકાતું નથી. એટલે કે એ વૈકલ્પિક ખર્ચ કે વૈકલ્પિક પડતર એને કહી શકાય કે એમાંથી અન્ય કોઈ જ વિકલ્પનું અન્ય કોઈ કાર્ય થઈ શકતું નથી. હવે જ્યારે નિભાવ ખર્ચમાં ઘણી બધી વસ્તુનો પણ સમાવેશ થાય કે સાદો માલ સામાન હોય તો એને તો સાદી જગ્યાએ સ્ટોર કરી શકાય, પરંતુ અમુક માલ સામાન એવો હોય કે જેનો તરત જ ઉપયોગ કરી નાખવો પડે, તો એના માટે એ માલ સામાન બગડે નહીં તો એને સાચવવા માટે કોલ્ડ સ્ટોરેજની વ્યવસ્થા કરવી પડે. ઘણી વસ્તુ એવી હોય, કોઈ કેમિકલ હોય તો એવા કેમિકલો સાચવવા માટે એને અમુક જ તાપમાનમાં રાખવા પડે. તો અલગ અલગ તાપમાન વાળી જગ્યા બનાવવી પડે કે જેમાં આવ્યા અલગ અલગ પ્રકારના કેમિકલ છે એને રાખી શકાય છે. અમુક ચીજ વસ્તુ એવી હોય કે જેને ખુલ્લામાં ન રાખી શકાય, હવાના સંપર્કમાં કે પાણીના સંપર્કમાં આવતા એનો ઉપયોગ કરી શકાતો નથી હોતો, તો એને એવી જગ્યાએ સ્ટોર કરવું પડે કે જ્યાં એને કોઈ જ પ્રકારની બાબતથી નુકસાન ન થાય અને વ્યવસ્થિત રીતે વસ્તુ સચવાયેલી રહે. તો આવી અલગ અલગ પ્રકારની વસ્તુને સાચવવા માટે અલગ અલગ પ્રકારની જગ્યાનું પણ ગોઠવણી કરવી પડે, અલગ અલગ જગ્યાની વ્યવસ્થા કરવી પડે. નંબર 2, તરલતાનું જોખમ. તરલતા એટલે કે તમારી પાસે જે વસ્તુ છે એને વહેંચવાથી તરત જ તમારી પાસે એનું રોકડમાં રૂપાંતર કરી શકાય, અથવા તો રોકડ છે એને પણ તરલ કહેવાય. તો એ તરલતાનું પણ જોખમ રહી શકે, કારણ કે ઇન્વેન્ટરીમાં જે નાણું રોકાયેલું છે એ ઝડપથી તમને રોકડમાં રૂપાંતર થઈને મળતું હોતું નથી. એટલે કે પ્રમાણમાં તરલતા જોખવાય છે. જ્યારે એ અલગ અલગ પ્રકારના માલ છે તો એ કાચા માલ, અર્ધ તૈયાર માલ પહેલાં તો જ્યારે એનો ઉત્પાદનમાં વપરાશમાં આવે, ઉત્પાદનમાં વપરાશ આવ્યા પછી ફરીથી એ તૈયાર માલ બનીને ફરીથી ઇન્વેન્ટરીમાં જાય, ત્યારબાદ તૈયાર માલનો જ્યારે એ વેચાણમાં મૂકવામાં આવે અને જ્યારે વેચાણ થાય પછી જ એમાંથી નાણાં મળે. એટલે આટલો જે સમયગાળો હોય છે કે કાચા માલમાં એનું રોકાણ કરવામાં આવે અને ત્યાંથી એ વસ્તુ વેચાણ સુધી પહોંચે છે, ત્યાં એટલા સમયગાળામાં એ તરલ બની શકતું નથી. જ્યારે એનું વેચાણ થાય ત્યારે જ એના બદલામાં રોકડ મળે છે. એટલે કે તરલતાનું પણ જોખમ બને છે. વહન ખર્ચ. જેમ જેમ ઇન્વેન્ટરી વધે તો એમ એ ઇન્વેન્ટરી એટલે કે માલ સામગ્રી, તો એ માલ સામગ્રીને સાચવવી પડે, હેરફેર કરવી પડે. એ ઉપરાંત એ માલ સામગ્રી સાચવેલી હોય તો એ બગડી ન જાય, તો એ માલ સામગ્રી સાચવવા માટે એનું વીમા લીધેલો હોય, તેનું વીમાનું એટલા સમયનું પ્રીમિયમ ભરવું પડે. જે જગ્યાએ રાખવામાં આવેલી હોય એના અલગ અલગ પ્રકારના ભાડા હોય, તો એવું પણ બની શકે ચોરી થઈ જાય તો ચોરીનું નુકસાનનો પણ જોખમ રહે છે. આગ લાગી શકે, અકસ્માત થઈ શકે, તો આવા ઘણા બધા જોખમો હોય છે અને એ જોખમ વધે છે. તો આ ઉપરાંત વહન ખર્ચ. હવે એમાં આવું હોય કે કેવા પ્રકારની ઉત્પાદન પ્રક્રિયા છે. હવે જે ઉત્પાદન પ્રક્રિયામાં ખૂબ જ હેવી માલ સામગ્રીનો ઉપયોગ થતો હોય, જેમ વજનમાં ખૂબ વધારે હોય, તો
તો એવી માલ સામગ્રીનો ઉપયોગ થતો હોય તો એને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવા માટે પણ અલગ અલગ પ્રકારની મશીનરીઝનો ઉપયોગ થતો હોય. તો આવી બધી મશીનરીની પણ વ્યવસ્થા કરવી પડે. તો એ બધી જ બાબત છે એ માલ સામગ્રીની જાળવણી પાછળ એના વહન ખર્ચમાં વધારો કરે છે. ત્યારબાદ છે બગાડ ઘટનો ખર્ચ. હવે બગાડ થાય અથવા તો ઘટ થાય તો એની પાછળ પણ ખર્ચ થતો હોય છે. હવે જે માલ સામગ્રી વધુ સમય માટે જાળવી રાખવામાં આવવાની હોય કે વધુ સમય સુધી એને સાચવવાની હોય તો એમાં બગાડ કે ઘટ થવાની શક્યતા વધે છે. બગાડ થઈ શકે. શું કામ? કેમ કે લાંબા સમય સુધી સાચવી રાખીએ તો એવું પણ બની શકે કે એ ઘણી બધી રીતે એમાં નુકસાન થઈ શકે કે જો પ્રવાહી હોય તો પ્રવાહી લીક થઈ જઈ શકે, બાષ્પીભવન થઈ અને ઉડી જઈ શકે, એના ઉપર કોઈ અન્ય સામગ્રી પડે તો એના કારણે એનું નુકસાન થઈ શકે. તો આવી ઘણી બધી શક્યતા હોય. જેમ કે સિમેન્ટ હોય તો સિમેન્ટમાં ઘણી બધી રાખવામાં આવેલી હોય તો સિમેન્ટ હવાની સાથે સંપર્કમાં આવે અને ખુલ્લી રખાઈ ગઈ હોય, પાણી સાથે સંપર્કમાં આવે તો એ સિમેન્ટનો ઉપયોગ પણ પછી થઈ શકતો નથી. એવી જ રીતે અલગ અલગ પ્રકારના કેમિકલ હોય તો કેમિકલ પણ થોડા સમય બાદ એ ઉડી જાય છે, જેમ હમણાં જ આપણે વાત કરી. તેના માટે દરેક પ્રકારના કેમિકલને પોતાનું એક આગવા તાપમાનમાં રાખવા પડે. પછી એ તાપમાન વધુ હોય કે ઓછા તાપમાનમાં રાખવા પડતા હોય તો એ મુજબ એની એ પ્રકારની જગ્યાનું વ્યવસ્થા કરવી પડે. એ ઉપરાંત ઝડપથી બગડી જાય એવી વસ્તુ હોય તો કોલ્ડ સ્ટોરેજનો સમાવેશ કરવો પડે. અને જો આવી જગ્યામાં એને સાચવવામાં ન આવે અથવા તો એમાં કોઈ જ પ્રકારે ખામી રહી જાય તો પણ એમાં નુકસાન થઈ શકે છે, બગાડ થઈ શકે છે અથવા તો એમાં ખોટ જઈ શકે. ત્યારબાદ અપ્રચલિતતાનો ખર્ચ એટલે કે વૈજ્ઞાનિક સંશોધનો કે શોધખોળ થાય તો હવે એના કારણે નવી વસ્તુ ચલણમાં આવી જાય. હવે જ્યારે નવી વસ્તુ ચલણમાં આવે ત્યારે જો તમારી પાસે જૂની વસ્તુનો ખૂબ બધો સ્ટોક હોય તો એ વસ્તુનું વેચાણ થતું બંધ થઈ જાય છે. અને આવી વસ્તુ છે એ સામાન્ય રીતે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીમાં જોવા મળતી હોય વધારે. જેમ કે અલગ અલગ પ્રકારના કપડાની ફેશનમાં સમાંતરે બદલાવ થતો હોય છે. તો જૂના પ્રકારની ફેશન તરત જ ચેન્જ થઈ જાય છે. તો એ તમારી પાસે જો ખૂબ મોટા પ્રમાણમાં સ્ટોક હોય તો પછી એ સંપૂર્ણ સ્ટોકને વહેંચવામાં પણ ખૂબ મુશ્કેલી પડે છે અને જો એ ન વહેંચાય તો પણ એકમને એનું ખોટ આવી શકે. તો આ બધી વસ્તુના કારણે જો વધુ ઇન્વેન્ટરી રાખવામાં આવે તો આવું બની શકે કે ફેશન ચેન્જ થઈ જતાં લોકોની જે વસ્તુ ખરીદવા માટેની ઈચ્છાઓ છે પણ બદલાય છે. અને જો બહુ સ્ટોક રાખેલો હોય તો એ લાંબો સ્ટોક છે એનો કોઈ દ્વારા ઉપયોગ થતો નથી અને એનું વેચાણ થઈ શકતું નથી. ત્યારબાદ છે ભાવ ઘટાડાનું નુકસાન. હવે ઇન્વેન્ટરી વધુ સમય જાળવી રાખી હોય અને અચાનક એ વસ્તુના વેચાણના ભાવમાં ઘટાડો થઈ જાય તો એ ઇન્વેન્ટરી જો તમે ઊંચા ભાવે ખરીદેલી હોય તો એ ભાવ ઘટાડાનું નુકસાન પણ સહન કરવું પડે અને ઘણી વખત એ નફા કરતાં ખોટમાં પરિણમતું હોય છે. અને ઓર્ડર મૂકવાનો ખર્ચ એટલે કે એવું પણ થઈ શકે કે વારંવાર માલનો ઓર્ડર મૂકવામાં આવે તો શું થાય કે ખર્ચ બેવડાય, એક કરતાં વધારે ખર્ચ થાય. હવે જેમ કે ઓર્ડર ફોર્મ ભરવું, મોકલવું, પોસ્ટેજ ખર્ચ, પત્ર વ્યવહાર ખર્ચ, સ્ટેશનરી ખર્ચ, ચકાસણીનો ખર્ચ, હિસાબી ખર્ચ, કારકુની ખર્ચ, તો આવા બધા ખર્ચો છે એ બેવડાય છે. તો વારંવાર ઓર્ડર મૂકવામાં આવે તો પણ આ બધા ખર્ચ છે એ ખર્ચ બેવડાતા હોય અને એના બદલે ઓર્ડરની સંખ્યામાં ઘટાડો કરી અને મોટા ઓર્ડર મૂકવામાં આવે તો આવા ખર્ચનું પુનરાવર્તન અટકાવી શકાય. તો ઇન્વેન્ટરીની સાથે થતા ફાયદાની સાથે એમાં જે એના ગેરફાયદા છે એ પણ એટલા જ છે કે ઇન્વેન્ટરી છે એને સાચવી રાખવામાં આવે તો જેના કારણે થઈ અને લાંબો સમય સાચવી રાખવામાં આવે તો વધારેમાં વધારે જે ગેરફાયદો થાય એ થઈ શકે કે એની જે કાર્યશીલ મૂડી છે એ લાંબા સમય સુધી લોક થઈ જાય છે, એ લાંબા સમય સુધી એમને પડી રહે છે અને એનું અન્ય કોઈ જગ્યાએ ઉપયોગ થઈ શકાતો
નથી, અન્ય કોઈ જગ્યાએ ઉપયોગ કરી શકાતો નથી. આના કારણે થઈ અને એની તરલતા ઘટી જાય છે. તો એ એક એનો મોટો ગેરફાયદો થઈ શકે. એટલે સામાન્ય રીતે એવું કોઈ પણ એકમ માટે વ્યાજબી કહેવાય કે ખૂબ વધારે સ્ટોક પણ ના કરવો જોઈએ અને સાવ ઓછો સ્ટોક પણ ના રાખવો જોઈએ કે વારંવાર ખરીદી કરવી પડે. તો એ પ્રકારના એને પોતાની જે નાણાકીય પરિસ્થિતિ છે, પોતાની રોકડની તરલતા છે, આ બધી ગાણિતિક જે કેલ્ક્યુલેશન છે એ કર્યા બાદ એ પ્રકારે સ્ટોક રાખવો જોઈએ કે એનું ઉત્પાદન પણ ન અટકે, વારંવાર એનો ઓર્ડર પણ ના કરવો પડે અને ખૂબ બધી કાર્યશીલ મૂડી પણ એમાં રોકાયેલી ન રહે. તો બંને તરફ એને પોતે વ્યવસ્થિત રીતે કામ કરી શકે એ રીતે વિચારીને એણે આ પ્રકારની ઇન્વેન્ટરી ખરીદી અને માલ સામગ્રી જાળવણી કરવી જોઈએ. થેન્ક યુ.